હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં ચાઇનીઝ મેગીની રેસીપી। તો એકદમ ઝટપટ તમારી આ મેગી બનીને તૈયાર થઈ જાય છે અને વેજીટેબલ્સનો આપણે ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરીશું, એટલે બાળકો માટે પણ એકદમ હેલ્ધી રહેશે અને ઠંડી થયા પછી પણ આ મેગી એકદમ છૂટી જ રહેશે। તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે મેગીને બોઇલ કરીશું। તો તેના માટે વાસણમાં આપણે 3 કપ જેટલું પાણી ગરમ કરવા માટે રાખીશું અને પાણીમાં થોડાક બોઇલ્સ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું। તો આ રીતે પાણીમાં થોડાક બોઇલ્સ આવવા લાગે એટલે હવે આપણે મેગી ઉમેરીશું। તો અહીંયા મેં 14 વાળી જે મેગી આવે છે તે 2 મેગી પેકેટ્સના યુઝ કર્યા છે। તો મેગીને આપણે આ રીતે વાસણમાં ઉમેરી દઈશું અને હવે સ્પૂનની મદદથી આપણે તેને થોડીક સેપરેટ કરી લઈશું। તો વધારે પડતી આપણે તેને તોડવાની બિલકુલ નથી, એટલે આખી મેગી રહેશે। તો આ રીતે મિક્સ કરતા જઈશું અને લગભગ 3 થી 4 જ મિનિટમાં આપણી મેગી એકદમ સરસ રીતે બોઇલ થઈ જશે। લગભગ 4 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી મેગી બોઇલ થઈ ગઈ છે। તો આનાથી વધારે આપણે બિલકુલ પણ મેગીને બોઇલ નહીં કરીએ, તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે તરત જ આપણે ચાળણીમાં બધું પાણી નિતારીને મેગી લઈ લઈશું। તો આ રીતે મેં મેગી લઈ લીધી છે। હવે ઉપરથી આપણે થોડુંક પાણી ઉમેરીશું એટલે તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જશે અને આપણી મેગી એકબીજા સાથે બિલકુલ ચોંટશે પણ નહીં। હવે આપણી મેગી ઠંડી થયા પછી પણ એકદમ છૂટી રહે તેના માટે ઉપરથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે આ રીતે આપણે એકદમ સરસ રીતે તેલને મેગી સાથે મિક્સ કરીને સાઈડ ઉપર રાખીશું। તો આ રીતે થોડુંક આપણે તેલ ઉમેરીને સાઈડ ઉપર રાખીશું એટલે ઠંડી થયા પછી પણ આપણી મેગી એકબીજા સાથે ચોંટશે નહીં અને છૂટી રહેશે। તો મેગીને હવે સાઈડ ઉપર રાખીશું અને આપણે આગળની પ્રોસેસ કરીશું। તો તેના માટે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 5 થી 6 લસણની કરીને આ રીતે ઝીણી કટ કરીને ઉમેરીશું। સાથે તેમાં એક ડુંગળીને આ રીતે આપણે લાંબી સ્લાઇસ કરીને ઉમેરીશું, મિક્સ કરીશું અને લસણ અને ડુંગળી બંનેને આપણે 1 થી 2 મિનિટ માટે આ જ રીતે સાતળી લઈશું। આ રીતે ડુંગળી આપણી હલકી સતળાઈ જાય એટલે તેમાં બાકીના વેજીટેબલ્સ ઉમેરીશું। તો 1/4 કપ જેટલા કેપ્સિકમને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે। સાથે તેમાં અડધા કપ જેટલું આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરેલું ગાજર ઉમેરીશું અને અડધા કપ જેટલું લાંબી સ્લાઇસમાં કટ કરેલી કોબીજ ઉમેરીશું। અહીંયા વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે ઓછા કે વધારે કરી શકો છો। મિક્સ કરી દઈશું અને આ જ રીતે ખુલ્લું તેને 1 થી 2 મિનિટ માટે આપણે સાતળીશું। આ મેગીમાં આપણે વેજીટેબલ્સનો ઉપયોગ વધારે કરેલો છે એટલે બાળકો માટે પણ હેલ્ધી રહેશે। જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો તમે આ રીતે મેગી બનાવો ત્યારે વેજીટેબલ્સનો વધારે ઉપયોગ કરીને મેગી બનાવશો તો તેમના માટે હેલ્ધી રહેશે અને તેમને લંચ બોક્સમાં પણ આપી શકો છો। 2 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને હવે બધા જ વેજીટેબલ્સ આપણા હલકા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું। તો તમારે એકદમ વેજીટેબલ્સને વધારે પડતા કૂક નથી કરી દેવાના, હલકા ક્રન્ચી રહે અને હલકા સોફ્ટ થાય એ રીતના જ તમારે તેને સાતળવાના છે। તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા વેજીટેબલ્સ હલકા સોફ્ટ થઈ ગયા છે અને હલકા ક્રન્ચી પણ છે। તો આ રીતના વેજીટેબલ્સ હશે તો ખાવામાં એકદમ સરસ લાગશે। હવે આપણે જે મેગી બોઇલ કરીને રાખી હતી તે બધી જ ઉમેરી દઈશું અને સ્પૂનની મદદથી આપણે પહેલાં તેને થોડીક સેપરેટ કરી લઈશું। તો આ રીતે થોડીક આપણે સ્પૂનની મદદથી સેપરેટ કરીશું એટલે એકદમ ઝડપથી તે બધા મસાલા અને વેજીટેબલ્સ સાથે મિક્સ થઈ જશે। અને હવે તેમાં બીજી સામગ્રી ઉમેરી દઈશું। તો અડધી ટીસ્પૂન જેટલો આપણે રેડ ચીલી સોસ ઉમેરીશું। રેડ ચીલી સોસ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો છો। સાથે તેમાં 1 ટેબલસ્પૂન જેટલો આપણે સોયા સોસ ઉમેરીશું। સોયા સોસ પણ તમને મેગી જે રીતે ડાર્ક વધારે પસંદ હોય એ રીતે વધારે કે ઓછો ઉમેરી શકો છો। 2 ટેબલસ્પૂન જેટલો આપણે ટોમેટો સોસ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું અને હવે તેમાં ટેસ્ટ મેકર ઉમેરીશું। તો મેગી પેકેટ્સ આપણે 2 લીધા હતા એટલે 2 ટેસ્ટ મેકર આપણે ઉમેરી દઈશું અને ઉપરથી થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું। તમે તેની જગ્યાએ લીલી ડુંગળીના પાનનો ઉપયોગ પણ કરી શકો છો। અને હવે બધા જ સોસ, મસાલા અને વેજીટેબલ્સને આપણે મેગી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે 1 ચમચાની મદદથી તમને મિક્સ કરતા નહીં ફાવે તો આ રીતે 2 વસ્તુની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું।
તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો બધા મસાલા, સોસ અને વેજીટેબલ્સને મેગી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. આ મેગી ઠંડી થયા પછી પણ એકદમ છૂટી છૂટી જ રહેશે, એકબીજા સાથે બિલકુલ પણ ચોંટશે નહીં. તમે તેને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે ગરમા ગરમ મેગીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે આ રીતે નવા સ્વાદમાં વેજીટેબલ્સથી ભરપૂર ચાઇનીઝ મેગીની રેસીપી ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમે સિમ્પલ મેગી બનાવો તેના કરતાં પણ આ મેગી વધારે ટેસ્ટી લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.